हाय फ्रेंड्स, स्वागत टू माय यूट्यूब चैनल। तो आज आप बनावीशुं વધેલી દાળમાંથી દાળ ઢોકળી એટલે કે વેસ્ટમાંથી બેસ્ટ દાળ ઢોકળી। જો આપણી તુવેરની દાળ વધી હોય તો તે દાળને ફેંકી ના દેતા તેમાંથી વેસ્ટમાંથી બેસ્ટ દાળ ઢોકળી બનાવવાની રેસીપી જોઈ લઈએ। તેના માટે મેં અહીંયા એક અડધી વાટકી ચણાનો લોટ લઈ લીધો છે। હવે તેમાં સ્વાદ અનુસાર હળદર એડ કરીશું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું। હવે તેમાં મોણ માટે આપણે થોડું તેલ એડ કરીશું અને તેને સારી રીતે મસળીને મિક્સ કરી લઈશું। એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે તો હવે તેમાં આપણે થોડું થોડું જરૂરિયાત મુજબનું પાણી નાખી અને લોટને એકદમ સરસ રીતે બાંધી લઈશું। આ રીતે આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે। તો હવે આપણે આપણી બચેલી દાળમાં થોડું પાણી એડ કરી દઈશું અને હવે તેને આપણે ગેસ પર મૂકી દઈશું ગરમ થવા માટે। દાળને આપણે વઘાર આપવાની જરૂર નથી કેમ કે તે પહેલેથી વઘાર આપેલી છે એટલા માટે। તો હવે આપણે બાંધેલા લોટનો એક લુવો કરી લઈશું અને તેને હવે આપણે એકદમ સરસ રીતે વણી લઈશું આ રીતે। હવે આપણી રોટલી એકદમ સરસ રીતે વણાઈ ગઈ છે તો આપણે ગરમ થયેલી દાળમાં સ્વાદ અનુસાર મરચું પાવડર, થોડો ગરમ મસાલો, થોડું ધાણા જીરું પાવડર અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી અને તેને એકદમ સરસ રીતે હલાવી લઈશું। આપણી દાળ છેલ્લે ચડી અને એકદમ ઘાટી ના થઈ જાય એટલા માટે આપણે તેમાં થોડું પાણી એડ કરેલું છે। હવે આપણી રોટલી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે તો એને આ રીતે આપણે કટ કરી લઈશું। હવે આપણી રોટલીમાં એકદમ સરસ કટ થઈ ગયા છે તો હવે આપણે તેને એક એક કરી અને ઉખેડી અને ઉકળતી દાળમાં આ રીતે એડ કરી દઈશું। ધીમે ધીમે એડ કરતા જઈશું બધી જ રોટલીને। આ રીતે હવે તેમાં આપણે બધા કટકા એડ કરી દઈશું અને પછી તે દાળ ઢોકળીને થોડી હલાવી લઈશું જેથી તે તળિયે ચોટી ન જાય અને દાજે પણ નહીં। હવે તેને આપણે થોડી વાર માટે ઉકળવા દઈશું। અને થોડી થોડી વારે આપણે તેને હલાવી અને ચેક કરતા રહીશું કે જેથી તે તળિયે દાજી ન જાય। આવી જ રીતે 2-3 ઓભરા આવવા દઈશું કે જેથી તે આપણી તેમાં રહેલી ઢોકળી એકદમ સરસ રીતે ચડી અને પોચી થઈ જાય। હવે આપણી ઢોકળી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે તો હવે તેને આપણે
આ રીતે ચાકુની મદદથી ચેક કરી લઈશું કે તે પાકી ગઈ છે કે નહીં. તો હવે આપણી ઢોકળી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી ગરમા ગરમ દાળ ઢોકળી. તો હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી વેસ્ટમાંથી બેસ્ટ દાળ ઢોકળી. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો અને આવા બીજા રેસીપી વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ.